ટેરી ડેવિસ એ એક એવું જીવન જીવ્યા કે જે વ્યવહારિક નથી લાગતું, પણ છતાં ખૂબ જ પ્રેરણાદાયક છે. 26 વર્ષ પહેલાં ટેરી ડેવિસ એરિઝોના સ્ટેટ યુનિવર્સિટીમાંથી 3.63 GPA સાથે ગ્રેજ્યુએટ થાય છે. તેમનો સેટ સ્કોર 1440 હતો. 1350 ઉપરનો સ્કોર આવતા ટોચના 10% વિદ્યાર્થીઓમાં સ્થાન મળે છે. ટેરીએ પોતાનું IT કેરિયર 1990માં ટિકિટ માસ્ટર કંપનીમાં વેક્સ OS પર કામ કરી શરૂ કર્યું, પરંતુ માનસિક સ્વાસ્થ્ય બગડવાથી સાયકેટ્રિક હોસ્પિટલમાં જવું પડ્યું, જ્યાં તેઓનું સિઝોફ્રેનિયા નામની માનસિક બીમારીનું નિદાન થયું. ત્યારબાદ ટેરીએ પોતાના માતા પિતા સાથે સોશિયલ સિક્યુરિટી ડિસેબિલિટી પેમેન્ટ્સની સહાયથી રહેવા લાગ્યા. 2003માં ટેરી ડેવિસ એ ટેમ્પલ OS પર કામ ચાલુ કર્યું. શરૂઆતમાં OSનું નામ જે ઓપરેટિંગ સિસ્ટમ હતું. ત્યારબાદ 1986ની પ્લટૂન મૂવીના એક સીન પરથી લૂઝ થોસ નામ પડ્યું. ટેરીએ જણાવ્યું કે લૂઝ થોસ એ પ્રાઇમરીલી વિડીયો ગેમ માટે બનાવ્યું હતું, જેમાં નેટવર્કિંગ કે ઇન્ટરનેટ સપોર્ટ નહોતો. તે પછી આ OSનું નામ સ્પેરો OS પડે છે, જે અંતમાં ટેમ્પલ OS તરીકે ઓળખાય છે. 2013માં એમની વેબસાઇટ પર અનાઉન્સમેન્ટ મુકાય છે કે ગોડ OS બની ગઈ છે. આ 10-12 વર્ષમાં અંદાજિત 1 લાખ લાઇનનો કોડ લખ્યો. તેઓના કહેવા મુજબ ભગવાને તેઓને કીધું, તેથી તેઓએ આ OS બનાવી. આ ટેમ્પલ OS એ 64 બીટ નોન પ્રિમિટિવ મલ્ટીટાસ્કિંગ, મલ્ટીકોડ, પબ્લિક ડોમેન, ઓપન સોર્સ, રિંગ ઝીરો ઓનલી, સિંગલ એડ્રેસ સ્પેસ, નોન નેટવર્ક કોમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમ છે. રિંગ ઝીરો ઓનલી OS એટલે ડાયરેક્ટ કર્નલ લેવલનો એક્સેસ મળે. કર્નલ એ આખી સિસ્ટમનું હાર્ટ હોય છે, એટલે તમે આખી OSને ત્યાંથી કંટ્રોલ કરી શકો છો. આ OS 8 બીટ ASCII પર વિથ ગ્રાફિક્સ રન થાય છે. 2D અને 3D ગ્રાફિક્સ લાઇબ્રેરી અવેલેબલ છે, જે 640x480 VGA ગ્રાફિક્સ પર રન થાય છે. તેમાં અત્યારની મોડર્ન OSની જેમ કીબોર્ડ અને માઉસ સપોર્ટ પણ છે. આ OS ISO 9660, FAT32 અને RAID-C ફાઇલ સિસ્ટમ અને ફાઇલ કમ્પ્રેશન સપોર્ટ કરે છે. ટેરીના કહેવા પ્રમાણે આ 640x480 રિઝોલ્યુશન, 16 બીટ કલર ડિસ્પ્લે અને સિંગલ ઓડિયો, આ કન્ફિગરેશન તેને ખુદ ભગવાને કીધું તેટલે રાખ્યું છે. એમાં ઓછા રિઝોલ્યુશન રાખવાનું કારણ તેઓ જણાવતા કે નાના બાળકોને ભગવાનનું ગ્રાફિક રિપ્રેઝન્ટેશન કરવામાં સરળતા રહે તેના માટે રાખ્યું છે. આ OSમાં ઓરિજિનલ ફ્લાઇટ સિમ્યુલેટર, કમ્પાઇલર અને કર્નલ છે. તેમાં એક આફ્ટર ઇજિપ્ત કરીને ગેમ છે, જેમાં પ્લેયર્સ આગમાંથી પસાર થાય છે, જે ઓરેકલ જેવું કામ કરે છે અને રેન્ડમ ટેક્સ્ટ જનરેટ કરે છે. ઓરેકલ એટલે કે દેવતાઓ દ્વારા થતી ભવિષ્યવાણી અથવા સલાહ સૂચન. અહીંયા સ્ક્રીન પર આવી જ રીતે જનરેટ થયેલ એક ટેક્સ્ટ દેખાય છે. મજાની વાત એ છે કે આ OS માટે ટેરીએ C અને C++ વાપરી એક નવી જ લેંગ્વેજ બનાવી, જેનું નામ C+ રાખ્યું, પણ આગળ જતાં તેને નવું નામ અપાયું હોલી C. ઓનલાઈન કોમ્યુનિટી તરફથી મોટેભાગે લોકોએ સહાનુભૂતિપૂર્ણ રિવ્યૂઝ આપ્યા. ટેક રિપબ્લિકે તેઓના કામને બિરદાવતા લખ્યું કે આ OS એ એક માણસના કૌશલ્ય, સમર્પણ અને જુસ્સાનું અદ્ભુત પ્રમાણપત્ર છે. તેનાથી વિશેષ શું જોઈએ? OS ન્યૂઝના તે વખતના એડિટર કેમને કહ્યું કે હું ખુશ છું કે ટેમ્પલ OS જેવી ઓપરેટિંગ સિસ્ટમ અસ્તિત્વ ધરાવે છે, જે બતાવે છે કે પ્રોગ્રામિંગ હજુ પણ એક શોખ હોઈ શકે. જો હું એક OS કોડ કરવા માંગુ કે જે ઇનપુટ પદ્ધતિ તરીકે નૃત્યના હાવભાવનો ઉપયોગ કરે, તો તે હું કરી શકવો જોઈએ. મધરબોર્ડ મેગેઝિને ટેરી ડેવિસને ગોડ્સ લોનલી પ્રોગ્રામરનું બિરુદ આપ્યું. વધુમાં તેઓએ લખ્યું કે ટેરી ડેવિસે વિશ્વને એક એવા ભગવાનના મંદિરની ઓફર કરી છે જે ફક્ત તેમની સાથે જ સંવાદ કરે છે, અને હજુ પણ બીજા બધા પણ તેમને સાંભળે તેની રાહ જોઈ રહ્યું છે. બીજા એક યુઝરે તો ટેરી ડેવિસના કામને એકલા હાથે સ્કાયસ્ક્રેપર બનાવવા સમાન ગણાવ્યું. પોતાના અંતિમ વિડીયોમાં ટેરી બતાવી રહ્યા હતા કે તેઓ એક હોમલેસ જીવન જીવી રહ્યા છે અને એક લોકલ લાઇબ્રેરીમાં જઈ કોમ્પ્યુટર વાપરવા માંગતા હતા, પણ હોમલેસ હોવાથી અને તેઓના દેખાવને જોઈને તેમને ના પાડી દેવામાં આવી. કલ્પના કરો કે એ જાણવું કે પોતે એટલી પ્રતિભાશાળી વ્યક્તિ છે જે 3D પ્રિન્ટર્સના પ્રોટોટાઇપ્સ બનાવી શકે છે, એકલા હાથે કોમ્પ્યુટરની ઓપરેટિંગ સિસ્ટમ બનાવી શકે છે, પણ માત્ર મગજના કેમિકલ ઇમ્બેલેન્સને કારણે ધીરે ધીરે તેને ક્ષીણ થતા જુએ છે અને તેને કંટ્રોલ કરવું તેઓના પોતાના હાથ બહારની વસ્તુ છે. લાઇબ્રેરી બહાર અંતિમ વિડીયો બનાવ્યાના થોડાક જ કલાકોમાં એક ટ્રેનની અડફેટે આવી જતાં તેમનું દુઃખદ મૃત્યુ થાય છે. ટેરી ડેવિસે જે OS બનાવી છે એ કોઈ ઇન્ડસ્ટ્રી પ્રોબ્લેમ સોલ્વ નથી કરી રહી, પણ તે એક એન્જિનિયરિંગ માર્વેલ તો અવશ્ય છે જ. આજના આટલા સ્પર્ધાત્મક યુગમાં પોતાના નિયત કર્મમાં આટલા ઉત્સાહથી વળગ્યા રહેવું, અને એમાં પણ એવો ભાવ કે ઈશ્વરે મને આ કાર્ય કરવા પ્રેરણા કરી, એના માટે હું કરી રહ્યો છું, નહીં કે કોઈ MNC કંપની ઊભી કરવા કે લાખો કરોડો રૂપિયા રડવા. સાચે જ ટોર્ચર્ડ આર્ટિસ્ટ વિરુદ્ધ ટેરી ડેવિસના જીવનને સ્યુટ થાય છે, પણ અહીંયા પોતાના માનસિક રોગથી વધુ ટોર્ચર્ડ તેઓ આ કહેવાતા સુધરેલા સમાજથી થયા, જે તેઓની પ્રતિભાની કદર ન કરી શક્યા.